Hi guys, so we are back to the Kurs und Übungsbuch. ઓકે તો આ મેં પહેલાં વાંચ્યું નહોતું. સો કુર્સ મતલબ કે કોર્સ બુક અને યુબુંગ એટલે એક્સરસાઇઝ બુક. તો એટલે આ બુકમાં એક્સરસાઇઝ બી છે અને ટેક્સ્ટ બી છે અને ઓલું ખાલી એક્સ્ટ્રા તમને ટ્રેનિંગ કરવી હોય ને એના માટે. એનીવેઝ, અગર તમે આ બુક તમે આ બુક લીધી છે તો થોડું હું તમને કહી દઉં આ બુકની બારેમાં. આની બુકની સાથે છે ને એક સીડી બી આવે. મારી સીડી છે ને મેં ક્યાંય મૂકી દીધી છે, પણ તમારી પાસે સીડીમાં પછી છે ને તમે ઓલું બધું સાંભળી બી શકો. જો અહીંયા છે ને આ બધા સિમ્બલ્સ છે, આપણે આ ટેક્સ્ટ બુક યુઝ કરીએ ને ત્યારે સમજવા માટે. તો લેટ્સ સી હિયર. યા સિમ્બોલ આ છે સીડીનું. સો હિયર verstehen Übung. CD, Cassette, Kassette, CD1, Track 8 auf der Kursraumversion. એટલે આ 1.8 આ સમજાયું છે. પછી આ છે Aussprache Übung. Again with CD or maybe with track or something like that. Übung zur Automatisierung. એટલે આ જો આ ડમ્બલ વાળું છે એટલે આ એક્સરસાઇઝ કરવા માટે છે. પછી આ વાળું મેગ્નિફાઈંગ ગ્લાસ. ફોકસ auf Form. Punkt 16 in der Grammatik Anhang. ઓકે, આ જેની બાજુમાં હોય ને મતલબ એ એક્સરસાઇઝમાં ફોકસ શું કરવાનું છે, મે બી ગ્રામર ઓર સમથિંગ લાઈક દેટ. તો આ બધા સિમ્બલ્સ છે તમને આ ટેક્સ્ટ બુક બેટર સમજવા માટે ને યુઝ કરવા માટે. હવે પૈસા ખર્ચા છે તો બરાબર યુઝ કરવાનું. So, heute fangen wir an mit Einheit 1, Kaffee Day. બહુ મસ્ત બુક બનાવી છે આ, તમે લોકો લેજો. કંઈક 1000 રૂપીઝનું એવું કંઈક છે આમાં. ઓકે, સો લેટ્સ સ્ટાર્ટ વિથ હિયર. Cafe Day, Treffen im Café. હવે અહીંયા આગળ આ સીડીનું સિમ્બલ છે. Right, so hören Sie die Gespräch, yeah. So the Gespräch એટલે કે conversation, બે જણાની વચ્ચેનું વાર્તાલાપ. Worüber sprechen die Leute? Worüber એટલે કેની બારેમાં. Sprechen die Leute. Die Leute, these is in Leute એટલે માણસો. અમે ઝૂમ કર્યું એટલે ખબર નથી પડી મને. હા, ધી લોઇટર. ઝામલન ઝી વ્યોટર. ઝામલ એટલે કે ભેગું કરવું. Hören Sie die Gespräch noch einmal und lesen Sie mit. એટલે હજી એકવાર. Hören એટલે સાંભળવું, whatever, yeah. Hören Sie die Gespräch noch einmal. Aji ekvar, once more. Und lesen Sie mit. મારી પાસે મારી સીડી મને જ્યારે મળશે ને, મારી સીડી મને મળશે ત્યારે હું પાછું આ કરી શકીશ. બટ એવરી ચેપ્ટરમાં દે વિલ ગીવ યુ ધીસ. તો અહીંયા શું છે? Hier lernen Sie jemanden kennenlernen. Ein Gespräch beginnen. Jemanden એટલે કોઈક. એટલે આ ચેપ્ટરમાં આપણે શું શીખવાના છે? આ બધી વસ્તુ. Sich und andere vorstellen. Vorstellen એટલે કે introduce. Zahlen von 1 bis 1000. આ આપણે મારી સિઝન 1માં ઓલરેડી કરી લીધું છે, પણ આમાં આપણે પાછું ભણશું. Etwas im Café bestellen und bezahlen. ઓર્ડર કરવું, પૈસા ભરવા. Telefonnummern verstehen. ટેલિફોન અને નુમન. Fragesätze mit wie, woher, wo, was. આ બધાય આપણે ઓલરેડી ચેપ્ટર 1માં કરી લીધું છે. આની પહેલાં આપણે ખબર જરા ટેક્સ્ટ વાંચ્યા હતા, બટ અગેન વીલ પ્રેક્ટિસ ધીસ.
Verben Präsens Singular und Plural sein. Sein આપણે જોશું. Wort Akzent in Verben und in Zahlen. Wort Akzent એટલે તમે જો કે આ મોટા વર્ડ્સ હોય એને આપણે કેવી રીતે વાંચવાનું એ આમાં આપણને શીખવાડશે. એટલે ક્યાં આપણે બ્રેક કરવાનું. એટલે આમાંને જો આ તમે વોટ આક્સેન્ટ એમ બી વાંચી શકો કે વોર્ટ આક્સેન્ટ. તો એવી રીતે એમ નહીં, ક્યાં બ્રેક કરવાનું એ આપણને આ બધું આ ચેપ્ટરમાં શીખવા મળશે. ઓકે, સો નેક્સ્ટ વિડીયોમાં આપણે જોશું આ એક્સરસાઇઝ. આ વિડીયોમાં મેં ખાલી તમને એક્સપ્લેન કર્યું છે કે આ ટેક્સ્ટ બુક કેવી રીતે યુઝ કરવાની. ઓકે, danke, auf Wiedersehen.